Joint your head, close your eye. O Isavara Bhajiye Tane Motu Che Tujena Gunatara Nitya Gaiye Thaya Amara Ka Tetra Ki Hasavatu Sadara Ko Dindisha कदी करिए हमें तो प्रभु कर जो माँ ओम शांति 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 गुड मॉर्निंग जय श्री कृष्ण बाळको आज आपणे सामान्य ज्ञान में पुनरावर्तन एक चाली रही छे जेमा नेक्स्ट टॉपिक में पेज नंबर 34 अने 35 ऊपर मैं तमने करायुं हतुं वर्क आज पेज नंबर 36 ऊपर आपणे वर्क करशुं अने नवो टॉपिक शीखशुं तेलीबिया तेलीबिया एटले शुं કોઈ પણ પ્રકારના બી હોય જેમાંથી તેલ નીકળી શકે એને તેલીબિયા કહેવાય છે કે મગફળીના બી છે જે તમે અત્યારે મગફળી ખાવ છો ને એ બી એકદમ કોરા થઈ જાય સુકાઈ જાય પછી એમાંથી તેલ નીકળવામાં નીકળે છે એને મગફળીનું તેલ કહેવાય છે પછી જે તલ જે તમે મુખવાસ ખાવ છો તલનો એ તલને પીસીને પણ જે તેલ નીકળે છે એને તલનું તેલ કહેવાય પણ તેલી એટલે બી વાળા હોય એટલે પણ તમને ખબર છે બાળકો નારિયેળ જે તમે આપણે પ્રસાદી તરીકે લીલું ટોપરું ખાય છે ને એનું પણ તેલ નીકળે છે એને ટોપરાનું તેલ કહેવાય બરાબર એટલે બી નથી પણ એ તો આખું ટોપરું છે એને સુકાઈને એમાંથી તેલ નીકળે છે તો ચલો પહેલા આપણે પેજ નંબર 36 કરીશું અને પછી પેજ નંબર 37 કરીશું બધા પોતાની બુક કાઢો ચલો પેજ નંબર 36 ઉપર જો ઘરના જે કામમાં મમ્મીને મદદ કરતા હોય તેની પાસે રાઈટ કરો જો તમે ફૂલ છોડને પાણી પાવ છો એ મમ્મીને એક પ્રકારની મદદ જ કહેવાય તો રાઈટ કરો મમ્મી નાના બાબાને કે બેબીને સંભાળતી હોય અને તમે મમ્મી તમને કંઈક તમારી પાસે વસ્તુ માંગે તો તમે આપો એ પણ એક પ્રકારની મદદ કહેવાય બરાબર પછી તમે મમ્મી કંઈક વસ્તુ લેવા ગઈ હોય અને તમે ખોટા વેન કરો કે આ લઈ દે આ લઈ દે એ ખોટી ટેવ કહેવાય એટલે એમાં રાઈટ કરવાનું નથી હવે આ ડાઇનિંગ ટેબલ ઉપર જે બધી વસ્તુ પડી હોય જમીને બધા ઉપાડતા હોય ત્યારે પણ તમે ઉપાડવામાં મમ્મીને મદદ કરો છો તો એમાં રાઈટ કરવાનું હવે આ ડસ્ટબિનનો કચરો છે એ તમે ડસ્ટબિનની બદલે જ્યાં ત્યાં ફેંકો છો તો એ મમ્મીની મદદ ન કહેવાય એટલે એમાં કરવાનું નથી એટલે મીન્સ કે એમાં તમે રોંગ કરો તો પણ ચાલે હવે આ બધી વસ્તુ બધી ઠેકાણે મૂકવાની આ બધું તમારી બધી વસ્તુઓ તમારી હોમવર્કની બુક્સ કે તમારી પેન્સિલ બધું તમે જે ઠેકાણે મૂકી દો તો એ મમ્મીને મદદ જ કરી કહેવાય બરાબર હવે જુઓ સજીવ ફરતે રાઉન્ડ અને નિર્જીવ ફરતે ક્રોસ એટલે કે રોંગની નિશાની કરવાનું ચલો બિલાડી સજીવ છે એટલે રાઉન્ડ કરો દેડકો સજીવ છે એટલે રાઉન્ડ કરો આ છે પથ્થર જે નિર્જીવ છે એટલે ચોકડી મારો કૂતરો સજીવ છે એટલે રાઉન્ડ કરો ટેલિફોન નિર્જીવ છે એટલે ક્રોસ ઝાડ બાળકો સજીવ છે રાઉન્ડ કરો એ બુક્સ નિર્જીવ છે માછલી સજીવ છે જગ નિર્જીવ છે અને કાતર પણ નિર્જીવ છે ક્યાં અનાજમાંથી કઈ વાનગી બને છે તેની સામે છોડો હવે આ છે બાળકો શું છે ઘઉં તો ઘઉંમાંથી શું બને રોટલી જોડો આ છે ચોખા ચોખામાંથી શું બને ખીર ભાવે ને બધાને આ છે આ શું છે બાળકો બાજરી છે બરાબર આ બાજરી અને આ જુવારમાં કન્ફ્યુઝન થાય છે પણ બાળકો આ જુવાર છે અને આ બાજરી છે આ જુવારના ડોડા છે એટલે એમાંથી શું બને છે ધાણી નાની નાની બને ને હવે આ છે બાજરી જેમાંથી રોટલો બને જે તમને લોકોને ભાવે છે અને આ છે મકાઈ જેમાંથી પોપકોર્ન બને છે બરાબર એટલે ખબર પડી ગઈ કે કઈમાંથી કઈ વસ્તુ બને છે હવેનો ટોપિક લેવાનો છે તેલીબિયા આ છે સરસવ જે નાના નાના હોય છે આ છે તલ આ છે મગફળી અને આ છે એરંડિયા જે એરંડા એટલે કે જે એરંડિયાનું તેલ હોય છે એ એરંડા કહેવાય બરાબર અને આ છે સરસવ કહેવાય એટલે કે જે સરસવ એટલે નાના નાના ઓલા ઝીણા ઝીણા બી હોય છે એમાંથી તેલ નીકળે છે એને સરસવનું તેલ કહેવાય આ તલમાં આ તલ છે એટલે તલનું તેલ નીકળે અને તલનું તેલ કહેવાય આ છે મગફળી એટલે મગફળીનું તેલ કહેવાય અને આ છે એરંડો એટલે એરંડાનું તેલ કહેવાય હવે આ ટોપિક વિશે બાળકો હું તમને નેક્સ્ટ ટોપિકમાં હું તમને આ બધા તેમાંથી ક્યુ તેલ નીકળે એ હું તમને એની માહિતી આપીશ અને એનો પરિચય આપીશ એ ટોપિક આપણે પછી કહેશું કરીશું અને આ તેલીબિયાનો ટોપિક આપણે નેક્સ્ટમાં કરીશું ઓકે કિડ્સ બાય એન્ડ ટેક કેર